નમસ્કાર દોસ્તો, આશા રાખું છું આપ સૌ ખૂબ જ મજામાં હશો। હું છું હિતેશ ગઢિયા અને સંસ્કારદીપ ઓનલાઈન લેક્ચર્સમાં આપ સૌનું ફરી વખત સ્વાગત છે। ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો n ના વર્ગ જેટલો થાય, પણ કેવી રીતે થાય એ વસ્તુ આજે આપણે જોવાના છીએ, બરાબર। જો ફ્રેન્ડ્સ, સામાન્ય રીતે આપણને ફક્ત વિધાન આવતું હોય છે કે પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો n ના સ્ક્વેર જેટલો થાય, પણ આપણને એ ખબર હોવી જોઈએ કે કેવી રીતે થાય છે, તો આ વિધાનનો ઉપયોગ આપણે કરી શકીએ। આ વિધાન તમારે ખાસ યાદ રાખવાનું છે ફ્રેન્ડ્સ। પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો, પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો n સ્ક્વેર જેટલો થાય। અને જો આપણને એવું કીધું હોય કે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો, યુગ્મ અયુગ્મ કંઈ જ કીધેલું ન હોય, તો પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો થાય n/2 કૌંસમાં n+1, બરાબર। અથવા એને આપણે n² + n/2 આ રીતે પણ લખી શકીએ। તો ચાલો આજે આપણે એ જોઈએ કે ભાઈ પ્રથમ n અયુગ્મ એટલે કે પ્રથમ n એકી સંખ્યાઓનો સરવાળો, અમુક એકી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય, તો જેટલી સંખ્યા હોય એના વર્ગ જેટલો થાય। ફોર એક્ઝામ્પલ, દાખલા તરીકે જો ફ્રેન્ડ્સ એની બે રીતો છે આપણી પાસે, બરાબર। એક તો ગણતરીની રીત છે અને બીજી એક રીત તમને બોક્સ બનાવીને પણ શીખવાડીશ। તો જુઓ, દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ પ્રથમ બે અયુગ્મ, બરાબર, તમે શબ્દ ઉપર ખાસ ધ્યાન રાખજો। પ્રથમ બે અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો। તો જો પ્રથમ બે અયુગ્મનો મતલબ શરૂઆતમાં 1 થી શરૂઆત કરીએ તો શરૂઆતમાં કઈ બે સંખ્યા પહેલી આવે જે અયુગ્મ છે? 1 અને 3, બરાબર। તો ચલો 3 ને 1 કેટલા થાય? 4। તો આ થઈ ગઈ પ્રથમ બે અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો। હવે જુઓ સૂત્રની મદદથી, વિધાન છે જે એ પ્રમાણે જુઓ, સંખ્યાઓ કેટલી છે? સંખ્યાઓ છે કુલ ટોટલ 2, અને શું કીધું છે? સરવાળો કેટલો થાય? n² જેટલો થાય। તો સંખ્યાઓ 2 છે તો 2 નો વર્ગ એટલે કેટલો થાય? 4। તો આ બે વસ્તુ સરખી જ આવે છે ને, બરાબર। એવી રીતે ચાલો 2 ની બદલે દાખલા તરીકે કીધું હોય કે 3, અને એના પછી આપણે 4 સંખ્યાઓ પણ લેશું। તો 3 ની જ્યારે વાત કરી લઈએ તો પ્રથમ 3 અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ કઈ? 1, 3, 5, બરાબર। ચાલો સરવાળો કરીએ, 3 ને 1 4 એટલે 5 ને 4 અહીંયા આવે છે 9। ચાલો હવે સંખ્યાઓ કેટલી છે? n બરાબર 3। તો આ ત્રણેયનો સરવાળો કેટલો હોય? n² જેટલો જ હોય, એટલે કે 3 ના વર્ગ જેટલો જ હોય, એટલે કે 9, બરાબર થાય છે 9? યસ। હજી એક વાત કરી લઈએ, ચાલો 1, 3, 5, 7, બરાબર। ચાલો 7, 8, 9, 10 ને 5, 15 ને 1 16, તો અહીંયા આવે છે 16। હવે વિધાનના મદદથી જોઈએ કેટલી સંખ્યાઓ છે? 1, 2, 3, 4, તો 4 સંખ્યાઓ છે। તો આ સંખ્યાઓનો સરવાળો n² જેટલો એટલે કે 4 ના વર્ગ જેટલો એટલે કે 16 જ થવો જોઈએ, તો થાય છે? યસ। બંને રીતે કરી જોયું, જવાબ સરખા આવે છે, બરાબર। હજી એક રીતે તમે જુઓ, દાખલા તરીકે હું આની વાત કરું, પ્રથમ બે અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો, બરાબર। તો જુઓ પ્રથમ બે અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કેટલી થઈ? 1 અને 3। તો પહેલા હું એક બોક્સ મૂકું, પછી હું 3 મૂકું, બરાબર। આને શું કહેવાય? n નો સ્ક્વેર કહેવાય, બરાબર। સ્ક્વેરનો મતલબ થાય ચોરસ, સ્ક્વેરનો મતલબ થાય ચોરસ। તો એનો સરવાળો કેટલો થશે? n² જેટલો થશે। n² નો મતલબ થાય કે n કેટલા છે? 2, બરાબર। તો 2 ના વર્ગ જેટલો થશે। હવે સમજો, હવે આપણે સ્ક્વેર મૂકીએ ખરેખર, ચાલો પહેલા એક બોક્સ મૂકીએ, પછી 3 બોક્સ મૂકીએ, કુલ કેટલા બોક્સ થાય? 4 બોક્સ થયા, બરાબર। હવે જુઓ અહીંયા, પહેલા એક બોક્સ મૂકો, પછી 3 બોક્સ મૂકો, અને પછી 5 બોક્સ મૂકો, તો કેટલા બોક્સ થયા? કુલ ટોટલ 9 બોક્સ થયા। કુલ જેટલી સંખ્યા હતી એના વર્ગ જેટલું જ થાય। એવી રીતે આને પણ સમજો, 1 પછી છે 3, તો 1, 2 ને 3, પછી પાછા 5 મૂકો, પાછા 7 મૂકો, તો સ્ક્વેર જ બને। આ જુઓ ચોરસ જ બને છે, 3 વસ્તુમાં દેખાય છે ને, સ્ક્વેર જ બને છે, ચોરસ જ બને છે,
પણ કોનો ચોરસ બને છે? જેટલી સંખ્યાઓ છે એ સંખ્યાઓનો ચોરસ બને છે. છેલ્લું તો 4નો ચોરસ છે, આ જે છે તો 3નો ચોરસ છે, અને આ જે છે તો 2નો ચોરસ છે. બરાબર. કેવી રીતે, કઈ રીતે કામ કરે છે એ જોઈએ. તો જુઓ, દાખલા તરીકે આપણે અહીંયા થોડી સંખ્યાઓ લખીએ કે પ્રથમ આપણે લખીએ 1 + 3 + 5 પ્લસ, બરાબર. આ રીતે જો આ અયુગ્મ સંખ્યાઓ જ લેવાની કીધી છે, બરાબર. પ્રથમ n, ખબર નથી n એટલે કેટલી, તો અહીંયા આપણે લાસ્ટમાં લખી નાખીએ +2n - 1 આટલી સંખ્યાઓ છે. ચાલો હવે જો ફ્રેન્ડ્સ, આ લાસ્ટમાં શું લખેલું છે એનો મતલબ સમજો. આપણે ઓલરેડી આગળ ભણી ચૂક્યા છીએ કે 2k + 1 હોય અથવા 2k - 1 હોય, આ બધી સંખ્યાઓ હંમેશા અયુગ્મ સંખ્યાઓ જ હોય. 2k + 1 સ્વરૂપ હોય કે 2k - 1 સ્વરૂપ હોય, આ અયુગ્મ સંખ્યા જ હોય. અથવા આ k ની બદલે નામ ચલો બદલી નાખો, 2n + 1 કરો અથવા તો 2n - 1 કરો, તો જે સંખ્યા મળે એ અયુગ્મ સંખ્યા જ મળે. બરાબર. કેવી રીતે સમજો. n ની જગ્યાએ તમે કોઈ પણ કિંમત મૂકો, 1 મૂકો, 2 મૂકો, 3 મૂકો, 4 મૂકો, જો એનું સ્વરૂપ આવું હશે તો અયુગ્મ સંખ્યા જ મળશે. કેવી રીતે જુઓ, ચાલો 2 કૌંસમાં 1 માઇનસની વાત કરીએ, ચલો -1 = તો 2 એકુ 2 -1 એટલે 1 છે અયુગ્મ. ચાલો 1 ની જગ્યાએ n, અહીંયા n હતું, બરાબર, 2n - 1, 1 ની જગ્યાએ અહીંયા 2 લેશું, અહીંયા 3 લઈને જોઈએ, અહીંયા 4 લઈ જોઈએ, -1 -1 બરાબર બરાબર બરાબર, 2 × 2 4, 3 × 2 6, 4 2 8, -1 = અહીંયા આવશે 7. તો અહીંયા જે સંખ્યાઓ છે એ બધી અયુગ્મ આવે છે, પણ એનું કારણ શું છે? એનું કારણ છે આ સ્વરૂપો. બરાબર. n + 1 સ્વરૂપ હોય કે n - 1 નું સ્વરૂપ હોય, એ હંમેશા અયુગ્મ જ સંખ્યા હોય. તો આપણને અહીંયા ઓલરેડી શું કીધું છે? અયુગ્મ સંખ્યાઓની વાત કરેલી છે ને. જો અયુગ્મ કીધું હોય આપણને તો આપણે n - 1 લખાય. એવી રીતે એની આગળની જે સંખ્યાઓ છે એ પણ 2n - 3 થશે. એવી રીતે અહીંયા થશે 2n - 5. બરાબર. અહીંયા 2n - 2, 2n - 3 એવી રીતે ન લખાય. 2n - 2 લખો તો બેકી સંખ્યા થઈ જાય. અને આપણે શું કીધું છે? પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક, એટલે અહીંયા તો એવું જ સ્વરૂપ લખાય કે જેને લીધે અયુગ્મ થાય. તો આ જે છે એ અયુગ્મ સંખ્યાઓનું સ્વરૂપ કહેવાય. હવે જુઓ, અહીંયા જેમ આપણે પહેલા અને છેલ્લાનો સરવાળો કરીએ છીએ, બરાબર, 7 ને 1 8, તો અહીંયા લખી નાખીએ 8 + 5 ને 3 8 એટલે 8. બરાબર. જેટલી સંખ્યાઓ છે એની કરતાં અડધા જોડકા બને છે. આ 4 સંખ્યા છે તો 2 જ જોડી બને. તો કેટલી છે? જેટલી સંખ્યાઓ છે એના કરતાં અડધી જોડ બનશે. n/2 જેટલી જોડનો સરવાળો આપણે કરવાનો છે. બરાબર. તો ચાલો આપણે સરવાળો કરીએ. જુઓ શું કરશું. પ્રથમ સંખ્યાનો સરવાળો કરીશું આપણે છેલ્લી સંખ્યા સાથે. બરાબર. બીજી સંખ્યાનો સરવાળો કરીએ છેલ્લેથી બીજી સંખ્યા સાથે. ત્રીજી સંખ્યાનો સરવાળો કરીએ છેલ્લેથી ત્રીજી સંખ્યા સાથે. તો આ જે સરવાળા છે એ સરવાળા ફ્રેન્ડ્સ હંમેશા સરખા જ મળે. આ સરવાળા હંમેશા કેવા મળે? સરખા જ મળે. બરાબર. દાખલા તરીકે 70 સંખ્યા હોય, ટોટલ 1 થી 70 સુધીના અંક હોય, તો એનો સરવાળો પહેલું છેલ્લું, પહેલેથી બીજો, છેલ્લેથી બીજો, પહેલેથી ત્રીજો, છેલ્લેથી ત્રીજો, એમ કરીએ તો સરવાળા 71 જ મળે. બધાને 71 સરવાળા જ મળે. એવી રીતે સરવાળા સરખા મળે જ્યારે સરખી સંખ્યા હોય, કન્ટિન્યુ સંખ્યા હોય. બરાબર. શું કીધું છે? અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા તો કન્ટિન્યુ જ આવવાની છે ને. તો કન્ટિન્યુ સંખ્યા જ્યારે કીધી હોય એવા સમયે પહેલો અને છેલ્લો, પહેલેથી બીજો, છેલ્લેથી બીજો, આ રીતે ક્રમિક સરવાળા સરખા જ મળે. પણ એ કેટલા સરવાળા કરવાના? તો જ્યારે જેટલા કુલ ટોટલ જેટલી સંખ્યા હોય એની કરતાં અડધી થઈ જાય ને. સરવાળા કરીએ એટલે સંખ્યાઓ અડધી થઈ જવાની. તો જે છે એના કરતાં અડધી જેટલા સરવાળા કરીશું. સૌથી પહેલાં આપણે સરવાળા કરી જોઈએ. ચાલો એક સરવાળો અહીંયા લખશું, બીજો સરવાળો અહીંયા, ત્રીજી વસ્તુનો સરવાળો અહીંયા. એમ કરતાં કરતાં ઘણા બધા સરવાળા મળે. પણ ઘણા બધા એટલે કેટલા મળશે? જેટલી સંખ્યાઓ છે એના કરતાં અડધા મળે. n/2 જેટલા મળશે. આ યાદ રાખવા માટે લખી નાખું છું. ચાલો પહેલાં છે અહીંયા 1 +
2n માઇનસ 1. ચાલો 1 ને 1 નીકળી જશે, અહીંયા આવશે 2n પ્લસ 3 છે અહીંયા પ્લસ 2n માઇનસ 3. બરાબર. ચલો 3 3 નીકળી જશે, ફક્ત 2n આવે. એવી રીતે અહીંયા 5 પ્લસ 2n માઇનસ 5. 5 5 નીકળી જાય પ્લસ માઇનસ, તો ફરી પાછા 2n આવશે. તો આવું કેટલી વખત થશે? આ 2n કેટલી વખત આવશે? તો જેટલી સંખ્યાઓ છે એ સંખ્યાઓના અડધા જેટલા હોય ને એટલી વખત આવે. એટલે દાખલા તરીકે n સંખ્યા હોય તો n ના છેદમાં 2 વખત આ સરવાળો લખવો પડે. એટલે આ રીતે લખવું પડે કે 2 ના છેદમાં n સરવાળો આવે છે બધાનો, પણ બધા જે છે એ કેટલા છે? તો કે n જે છે એના છેદમાં 2 જેટલી જોડી છે ટોટલ. n ના છેદમાં 2 જેટલી જોડી છે. આ વસ્તુ ખાસ સમજજો ફ્રેન્ડ્સ. બરાબર. ટોટલ 100 આંકડા હોય, પહેલો અને છેલ્લો ઉઠાવીએ, બીજો અને છેલ્લેથી બીજો ઉઠાવીએ, ત્રીજો અને છેલ્લેથી ત્રીજો ઉઠાવીએ, તો કુલ ટોટલ ઉઠાવેલો જે સરવાળો હોય કેટલો હોય? તો 100 ના હોય. એ જે સરવાળા હોય એ 50 સરવાળા હોય. એટલે જેટલી સંખ્યા છે એના કરતાં અડધા જે છે એ સરવાળાઓ હોય. બરાબર. આ 1 2 3 એમ જેટલી n ના છેદમાં 2 જેટલા હોય. એટલે ગુણાકાર કરીએ તો 2 2 ઉડી જશે, તો અહીંયા આવશે n નો સ્ક્વેર. એટલે આ રીતે આ વસ્તુ, આ રીતે આ ગણતરી બને છે. બરાબર. ખાસ આ વસ્તુ જ જોવાની હતી કે ભાઈ પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો n સ્ક્વેર થાય, એ તો ખ્યાલ છે. પણ કેવી રીતે? તો આ રીતે પહેલો અને છેલ્લો, બીજો અને છેલ્લેથી બીજો, ત્રીજો અને છેલ્લેથી ત્રીજો, એમ જ્યારે સરવાળા કરીએ તો સરવાળા દર વખતે સરખા મળે છે. પણ કેટલા સરવાળા મળે? તો જેટલી સંખ્યા છે એની કરતાં અડધા મળે. તો એ સરવાળો ગુણ્યા એ જે અડધા છે એ કરી નાખીએ એટલે એનું અહીંયા કિંમત જે છે આપણને મળી જાય. એટલે ફ્રેન્ડ્સ આ લેક્ચરની અંદર આ જ વસ્તુ ખાસ તો શીખવાની હતી. આના ઉપરથી અલગ અલગ પ્રકારના અલગ અલગ જગ્યાએ ઘણા દાખલા આવતા હોય છે, પણ આ વસ્તુ ખાસ સમજવી જરૂરી છે કે આ વસ્તુ કેવી રીતે બને છે. તો આશા રાખું છું તમને આ લેક્ચરમાં થોડી ઘણી સમજ પડી હશે. જો તમને આ લેક્ચર ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો કોઈ પણ ડાઉટ હોય, જો કોઈ પણ ક્વેરી હોય તો તમે અમને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, અથવા વધુ માહિતી માટે તમે અમારી વેબસાઇટ www.sanskardeep.in તેના ઉપર પણ વિઝિટ કરી શકો છો. અથવા લેટેસ્ટ અપડેટ સતત મેળવવા માટે અમારી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી શકો છો. તમે અમારા સોશિયલ મીડિયાના એકાઉન્ટ પર પણ જોઈન થઈ શકો છો. સો થેન્ક્સ ફોર ધ લિસનિંગ એન્ડ ગોડ બ્લેસ યુ ઓલ.